હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું સેવ કાંદાનું શાક। જ્યારે ઘરમાં કોઈ પણ શાક ના હોય ત્યારે તમે આ શાક ફક્ત 5 થી 7 જ મિનિટમાં બનાવીને લંચ કે ડિનરમાં રોટલી કે ભાખરી કે રોટલા સાથે સર્વ કરી શકો છો। આ શાક બનાવવું એકદમ સરળ છે અને ખાવામાં પણ સેવ કાંદાનું શાક ખૂબ જ સરસ લાગે છે। ફક્ત રૂટીન મસાલાનો યુઝ કરીને આપણે એકદમ ઓછી સામગ્રીમાં આ શાક બનાવી શકીએ છીએ। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। તેલ બરાબર ગરમ થઈ જાય એ પછી આપણે એની અંદર 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં હિંગ ઉમેરીશું અને બધું જ બરાબર સાંતળી લઈશું। હવે આપણે એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને એને સ્લો ફ્લેમ ઉપર અડધી મિનિટ માટે સાંતળી લઈશું, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય। આદુ લસણની પેસ્ટ બરાબર સંતળાઈ જાય એ પછી આપણે એમાં 3 મોટી સાઇઝના કાંદા, જે ગ્રામમાં 230 ગ્રામ છે, એ ઉમેરી દઈશું। કાંદાને મેં ચોપરમાં ઝીણા ચોપ કરી લીધા છે। આ શાકમાં કાંદા જે છે લાંબા નથી સમારવામાં આવતા, પણ જો તમારે લાંબા રાખવા હોય તો તમે લાંબા પણ સમારી શકો છો। બરાબર આને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને ફક્ત 2 થી 3 જ મિનિટ આપણે આને કૂક કરવાનું છે। પણ એ પહેલાં આપણે એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખી દઈએ, જેથી કાંદા આપણા જલ્દી સોફ્ટ થઈ જાય। તો અહીંયા હું અડધી ચમચી જેટલું મીઠું નાખું છું। આપણે અહીંયા બસ કાંદાના જ ભાગનું મીઠું નાખવાનું છે, કારણ કે જે સેવ આપણે એડ કરીશું એમાં પણ મીઠું હોય છે। તો હવે આપણે આના પર ઢાંકણ ઢાંકી દઈએ અને કૂક થવા દઈએ। 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ફરીથી એકવાર આને મિક્સ કરી લઈશું। હવે આપણે કાંદાને ઢાંકવાના નથી, કારણ કે જો ઢાંકી દઈશું તો એ જલ્દી લાઇટ બ્રાઉન નહીં થાય, એટલે હવે આપણે એને ખુલ્લા રાખીને જ લાઇટ બ્રાઉન થવા દઈએ। અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કાંદા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે। તો હવે એમાં 1 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું। 1 ચમચી એમાં કિચન કિંગ મસાલો ઉમેરીશું। અડધી ચમચી હળદર અને 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ બધા જ મસાલાની બરાબર મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે। મીઠું આપણે એમાં પહેલાં જ નાખી દીધું છે અને આ શાકમાં કાંદા બસ કડક ના રહી જાય એ જ વાતનું ખાસ ધ્યાન રાખવું। એકદમ સરસ આપણે કાંદાને સોફ્ટ થવા દેવાના છે। તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે। 1 મિનિટ મસાલાને સાંતળાવા દઈએ। 1 મિનિટ મસાલા સાંતળ્યા પછી આપણે એમાં 1/4 કપ જેટલી બેસન સેવ ઉમેરી દઈશું। ગ્રામમાં આ 50 ગ્રામ જેટલી સેવ છે અને સેવની સાથે જ આપણે એમાં 1 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને ફક્ત 1 જ મિનિટ માટે આપણે ઢાંકીને એને કૂક થવા દઈશું, જેથી સેવ પણ સોફ્ટ થઈ જાય। અને આ શાકની અંદર એકદમ ઝીણી સેવનો યુઝ નથી થતો, આ રીતની થોડીક મોટી સેવ હોય એવો જ યુઝ કરવો। 1 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું, ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ શાકને આપણે સર્વ કરી લઈશું। આ જે શાક છે ગ્રેવીવાળું નથી હોતું, આ રીતનું સૂકું જ હોય છે। તો જો તમે ક્યારેય ના ખાધું હોય તો એકવાર તમે આને ચોક્કસ ટ્રાય કરજો। વરસાદમાં મોટાભાગે શાકભાજી મોંઘા હોય છે અને ઘરે જો કોઈ વખત કોઈ શાક ના હોય ત્યારે તમે ફટાફટ આ શાક બનાવીને ખાઈ શકો છો। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।